એક દી વિના પ્રમાણને એવો ઓળખો આવ્યો પોતાની વિહોદરી માથે કે હે મારી દેવી, દન દુબળો દન હાથને દન દે બાપ, પણ દુબળા દીવા તો ભાઈ કોઈ ધણી નો થાય. હગો ખૂટી જાય ભાઈ, ખૂટી જાય ભાઈ, ખૂટી જાય પોતાનું પેટ હોય ભગત એ તરસોડી દે બાવડા બાપ. પણ કોકને વડવાની પુનાયું બોલતી હોય ને એ બચલાઓને આડી આવી ઊભી થઈ જાય કે બાપ તે તો મને ભયજી નથી, તે તો મને ઓળખી નથી, પણ તારો મળવો રહ્યો ને એ મને ફાસ આંગળીના ઢેરને ભજી ગયો છે બાપ. એનું વચન હું મેલી નથી. લાખો તારા દુશ્મન હોય અને લાખો તારા વેરી હોય, પણ બીજા એક ફેરી મને વિહોતરીને યાદ કરી લે. અને જો કદાચ તારા દુશ્મન ના કદાચ આદરા નો કરતી આવું ને તેથી તો મલકની માલિકો
પછી મને હોટલી ને ખોટ લાગી છે બાબલિયા, મને હોટલી ને ખોટ લાગી છે. કોઈ સંતન મારો વગાડે બોલો કાળી ગોરા વગાડ. મારું માવતર મારી હોતડી મટતી મારો નબળા પાણીયાનો હિસાબ ભૂલી ભૂલાતી નથી. સમરાતી નથી દાદા મિલી જાની. તારા જતન કરું પણ તારું જતન મારેથી થાય નહીં. તારી બંદગી કરું પણ તારી બંદગી મારેથી થાય નહીં. તને કેમ ઓળખવી, તને કેમ પારખવી, મારી વીરા પર મારના વરણોની દેવી તને મારી જાવરી. જીવાના વેરાગની દેવી તારો પાવનીઓ તને યદી કરી કલ્પના. નાભીના કંઠે અમારી હોતડી બેઠી. મારો માણી મોહન મારીને હોતાડી માણી મોટો પણ જેના જેને દુઃખ જોયા હોય ને એને ખબર હોય. દુઃખ જો આપણા વડવાઓને પૂછશે કે દુઃખ કેવા હોય. આપણે છે ને એની ચરી કમાઈ ખાઈ છે. એની કમાણીના ફળ બેટા આપણે મળ્યા છે. પણ કોક મા બાપને પૂછે કે મા મને મોટો કરવામાં તમને કઈ તકલીફ પડી હતી? એ બાપુજી મને મોટો કરવામાં તને કઈ તકલીફ પડી હતી? માં તો માં છે, બાકી બગડાના વાળ છે. માં જેવી મમતા કોઈની ભાઈ નથી. ભાઈ રાતને હાથ એવો દીકરો રાયડે ચડ્યો હોય અને અડધી રાતે એની રાયડ બંધ ન થતી હોય, બાપથી આ માટા મરાવે ને આ માટા મરાવે, પણ દીકરો રાયડ બંધ કરે નહીં. પણ માની એવી તાકાત છે ને કે જેથી દીકરાને લઈને સાતીએ લીએ ને બાપ સાતીએ વળગાવે ને તેથી એની હાથ એની રાયડ હોય ને એ રાયડ બંધ થઈ ગયા. બાપરિયા આ માની સત્તા છે, આ માની તાકાત છે. પણ હોય ને એને ખબર હોય, પણ જેના માવતર નથી ને એને નહીં ખબર હોય. આજ મારું મકવાણા કુળ બેઠું છે, મારું ઝાલા કુળ બેઠું છે. આજે એની દીકરીના આંગણે આવો રૂડો અવસર લીધો હોય છે, પણ
એની દીકરીને કેમ ફૈલાવી હશે ને મારા પરમાર કુડે, મારા ઝાલા કુડે, મારા મકવાણા કુડે. બાપરીઓને ગામની માલિકો શૈલેષભાઈ એ કોઠાણીના કાજે વેચાઈ જાય. પોતાની દીકરી રહીને પોતાનો બાપ કહેતો હોય કે બાપુજી પોતાની વહુને કહેતો હોય કે હે બાપ આપણો દી દુબળો, આપણો દી માઠો, અને ભગવાને આપણા ઘરે દીકરીનો અવતાર દીધો. આપણી ગરીબની દીકરીને કોણ લઈ છે? તો બાપ આપણી ગરીબની દીકરીને કોણ લઈ છે? આપણી ગરીબની દીકરીને કોણ લઈ છે? સાહેબ કોઈની દીકરીનું આતેરી રહીને દુભાવતા નહીં બાપ. દીકરી રહીને લક્ષ્મીનો અવતાર છે, તુલસીનો ક્યારો છે બાપ. કદાચ દીકરો માંગી છે જેથી બાપ કે મા મરે છે ને તેથી દીકરો ઉભો નથી. પાલિકા સીમાડાની માલિકો પૈણી હોય ને પોતાના માવતરને યાદ કરતી હોય કે હે મારી દેવી, હે મારી ભગવતી, હે મારી જોગમાયા, હે મારા વડવાની દેવી. એક દી કદાચ ને મને ભૂલકી હુંડાવી, એક દી મને તરસી હુંડાવતો, પણ મારા બાપને ભૂલખો નો હુંડાવતી. માં મારા બાપને ભૂલખો નો હુંડાવતી. હે માં, હું એકની પાણી વગરની તરસી રહી જઈશ, હું એકની પાણી વગરની ભૂલકી રહી જઈશ, ખોળામાં રહી જઈશ, પણ મારા બાપને ભૂલખો નો હુંડાવતી. બાપ મારા બાપને ભૂલખો નો હુંડાવતી. પોતાનો બાપ રહ્યો ને પોતાની દીકરીના લગ્ન કરે ને, જે કઠણ સાતીનો માણસ હોય, જિંદગીની આંખમાં કોઈ એની આંખમાં આવડું આવ્યું ન હોય, એની એક ફેરે શૈલેષભાઈ આવડા આવે, એક જેની કરિયાતની માલિકો ભૂવો નો થતો હોય, એક તેની આખી કરિયાત ર રોતી હોય, અને એક જેની દીપડીને ઝાપે મેકવા જાય ને તેની કઠણ સાતીનો માણા લ્યો ને શું કહેતો હોય ખબર છે? એ ધ્રુસકે ધ્રુસકે, એ મારા કાળજાના કટકા, એ મારા હૈયાના હાર, આ મઠ ભરી જાય કે આને હું થોડીક વાર તો મેલું નહીં બાપ. કારણ મારું પંખીડું રહ્યું ને પાડકા પાથરની માલિકો આ ઉડી કાઢવી હાઈલું જાય છે બાપ. પણ વાત કરતું ને તો હું દરરોજેના મોઢા પાડતો. હવે મારી દીકરી તારું મોઢું નહીં પાડી શકું બાપ, તારું મોઢું નહીં પાડી શકું. પણ તેથી પોતાની દીકરી કહે બાપુજી આ તારા દરવાજાની માલિકો બે થાપા મારતી જાઉં છું, પણ વાત પડે ને તેથી થાપાની માલિકો મારા મોઢા જોઈ લેજે બાપ. થાપાની માલિકો મારા મોઢા જોઈ લેજે. કઈ કીધું છે ને કે મારા ફળિયાના એ વડલા કેરી ડારે આ હિચકો હિરલે રે જયો પંખીડાયા આવીને ઉડી જા આટમુકો તારો હા મળ્યો. તારા ગયા પછી તો